હેલો ફ્રેન્ડ્સ, ફિઝિક્સના લેક્ચર્સની અંદર સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. લાસ્ટ લેક્ચર્સની અંદર જ્યારે આપણી કોલેજ ઓફલાઈન સ્ટાર્ટ હતી ત્યારે આપણે યંગ સ્લીપના એક્સપેરિમેન્ટ ભણ્યા હતા. મતલબ ઇન્ટરફરન્સ ભણતા હતા, વ્યતિકરણ ભણતા હતા, આપણે ગુજરાતીમાં કહીએ તો. ક્લિયર? હવે વ્યતિકરણ સાથે સાથે એ જ ટોપિક સાથે સંલગ્ન એક બીજો ટોપિક છે. ભલે ચેપ્ટર્સ પૂરું નથી થયું, પરંતુ આપણે પરફેક્ટલી રીતે જો તમારે સમજવું હશે ને તો આપણે જે ઇન્ટરફરન્સ ભણ્યા ને એની સાથે સાથે એક બીજા એ જ યુનિટનો ટોપિક છે જેનું નામ છે ડિફ્રેક્શન. અહીંયા કદાચ લાઇટનો ઇસ્યુઝ આવતો હોય તો અહીંયા ઇન્ટરફરન્સ લખ્યો છે, એનો સ્પેલિંગ છે INTERFERENCE. ધ્યાનમાં લઈ લો. ક્લિયર? ચેપ્ટર જે આપણે ઓફલાઈન જે ભણતા હતા કોલેજની અંદર, યંગ ડબલ સ્લિટ એક્સપેરિમેન્ટ, યંગના ડબલ સ્લિટનો પ્રયોગ, એ ચેપ્ટર હજી પૂરું નથી થયું. પણ વચ્ચે મેં નવું ચેપ્ટર એટલા માટે એડ કરેલું છે, સાથે સાથે એટલા માટે આપણે ભણવાના છે કારણ કે ઇન્ટરફરન્સ મતલબ વ્યતિકરણ અને ડિફ્રેક્શન એટલે વિવર્તન, આ બંને ઘટના સેમ છે, થોડી મળતી આવે છે. ઘટના સેમ મળતી આવે છે, ઘટના સરખી નથી, એકબીજાને મળતી આવે એવી ઘટના છે. ઓકે, તો આપણે ઇન્ટરફરન્સનું તો બધું આપણે જાણીએ છીએ, તો સાથે એમાં ડિફરન્સ, આ ડિફ્રેક્શન જે છે એનો ડિફરન્સ કઈ રીતે છે એ આપણે ભણવાનો છે આ લેક્ચર્સની અંદર. તો એના માટે મારે તમને એક સરસ મજાનો એક્ઝામ્પલ આપવાનું છે. એક્ઝામ્પલ એ છે કે આ ડિફ્રેક્શન જે છે, ડિફ્રેક્શનનો મતલબ તમને ખબર પડી કે વિવર્તન. આ જે ડિફ્રેક્શન જે છે, ડિફ્રેક્શન મતલબ શું? તો કે કોઈ આપણે ક્રિકેટનો બોલ થ્રો કરીએ છીએ, ક્રિકેટના બોલ આપણે ઘા કરીએ છીએ, તો વચ્ચે કંઈ આડું નથી આવતું. સપોઝ કે અહીંયાથી ક્રિકેટનો બોલ આપણે ઘા કર્યો છે, આ જે છે દિવાલ છે, બરોબર છે, આમ ઘા કરીએ છીએ, તો દિવાલ સાથે ભટકાશે તો રિટર્ન થઈ જશે. પણ જો આ દિવાલ આ રીતે ક્રોસમાં હોત અને આપણે ક્રિકેટનો બોલ એમ ઘા કર્યો હોત તો ભટકાય અને કંઈક આમ થઈ જાય. મતલબ કે એ વચ્ચે ક્યાંક એને રેઝિસ્ટન્સ મળ્યો કે જેના લીધે પોતાની જે ડાયરેક્શન છે ચેન્જ થઈ ગઈ. ઘણી વખત આપણે આવું કરતા હોઈએ છીએ કે કોઈ એક પાઇપ હોય, પાઇપ કંઈક આવી રીતે આમ સીધો અને પછી એને વળી ગયેલો છે, તો તમે જ્યારે અહીંયાથી હેલો કે કોઈ પણ સાઉન્ડ કરો છો તો સીધું નહીં જાય, ભટકાઈને પાછું રિટર્ન આમ થઈ જશે. સમજતા હશો હું જે સમજાવવા માંગુ છું, તમે બરાબર રીતે સમજતા હશો. બસ એ જ રીતે કોઈ વેવ ફોર્મ છે, એમાં વચ્ચે કોઈ ડિફ્લેક્ટ આવે, અડચણ આવે, અવરોધ આવે, રેઝિસ્ટ થાય તો પોતાની ડાયરેક્શન ચેન્જ કરી દે છે. બસ એ જ ઘટના જે છે આપણે કહેતા હોઈએ ડિફ્રેક્શન. અને એ સરસ મજાની વ્યાખ્યા તમારા બુક્સની અંદર લખી છે, એ તમારે યાદ રાખવાની છે. હવે જે ડિફ્રેક્શન જે છે એ કઈ મેટર છે નહીં કે જેના પર ડિપેન્ડન્ટ છે, તો બે મેટર છે. ફર્સ્ટ ઓફ ઓલ વેવલેન્થ, ડી, વિડ્થ, એની જે જાડાઈ આપણે કહેતા હોઈએ છીએ. હવે મારે એક સરસ મજાનું તમને એક્ઝામ્પલ સમજાવું છું. આપણે ડિફરન્સ તો તમારે ભણવાનો છે. એક તમારા માટે સારી બાબત એ છે કે આ જે ડિફરન્સને જે લખ્યો છે ને એને મગજની અંદર ફિટ કરી દો. મગજની અંદર ફિટ ન થાય તો ચિઠ્ઠી બનાવી નાખો. આ 2 માર્ક્સમાં આવવાનો છે અને આવવાનો જ છે. મગજમાં ફિટ ન થાય ને તો ચિઠ્ઠી બનાવી નાખવાની. હા, પકડાઈ જાય જવાબદારી તમારી. હા, અને પછી ભણીએ આપણે ઇન્ટરફરન્સ અને ડિફ્રેક્શન ને. પણ પહેલાં મારે તમને જે એક સરસ મજાનું એક્ઝામ્પલ બુકની અંદર નથી, બરોબર, મારે તમને સમજાવું છું. લેમ્ડા પોઇન્ટિંગ. હવે 2 વેવ છે, વન સાઉન્ડ વેવ, સેકન્ડ લાઇટ વેવ. બંનેની જે આપણે વેવલેન્થ જો ચેક કરીએ, અહીંયા હું વચ્ચે બોક્સ કરીને લખું છું, અત્યારે જોઈ જશું પછી. સાઉન્ડ વેવ છે SW. આ સાઉન્ડ વેવની વેવલેન્થ લગભગ 1 મીટર જેટલી હોય છે, અપ્રોક્સિમેટ. અને જ્યારે લાઇટ વેવ છે, પ્રકાશના તરંગો છે, એની તરંગલંબાઈ આપણે ખબર 6000 એંગસ્ટ્રોમની આજુબાજુ હોય છે. સમજવા માટે આપણે લઈ લઈએ 6000 એંગસ્ટ્રોમ. હવે બંને વેવ છે, એક સાઉન્ડ વેવ, સેકન્ડ લાઇટ વેવ, પ્રકાશના તરંગો. એને કોઈ સ્લીટમાંથી અથવા તો કોઈ એક રેઝિસ્ટમાંથી, અડચણમાંથી પસાર કરી. સપોઝ આપણે એક એક્ઝામ્પલ લઈ લઈએ, એક રૂમ છે, બંધ રૂમ. રેડી? સપોઝ કે એક રૂમ છે. હવે કોઈ રૂમની અંદર કોઈ એક વ્યક્તિ છે, ઊભો છે, અને અહીંયા દરવાજો છે. દરવાજો બંધ છે, પણ આપણને ખબર છે કે દરવાજો જ્યારે બંધ હોય ત્યારે વચ્ચે થોડીક તો જગ્યા રહે છે. હવે જ્યારે કોઈ વ્યક્તિ રૂમમાંથી બોલે છે તો બહાર ઉભેલો વ્યક્તિ સાંભળી શકશે? તમારો જવાબ હશે યસ, સાંભળી શકશે. પણ હું બીજો પ્રશ્ન પૂછું કે શું રૂમની બહાર ઉભેલો વ્યક્તિ એ વ્યક્તિને જોઈ શકશે રૂમમાં છે? તેનો જવાબ છે ના. કેમ? તો એનો આધાર આ લેમ્ડા અને ડી ઉપર છે. જો બંને માટે જે ડી છે, ડી તો કેવો છે? સેમ છે. બાયણું બંધ કરી દીધું, વચ્ચે જે જગ્યા રહે છે, અડચણ જે રહે છે, વચ્ચે નાની એવી જગ્યા હોય દરવાજાની અંદર, એ બે માટે સેમ છે ડી. પણ જો આની વેવલેન્થ એક વધારે છે ને 6000 એંગસ્ટ્રોમ. થોડાક વિદ્યાર્થી મિત્રો ડાયા અને સમજુ બનજો. હા, આ એક વધારે છે ને 6000 એંગસ્ટ્રોમ એટલે ઓછી છે.
6000 એંગસ્ટ્રોમનો મતલબ થાય છે 6000 ગુણ્યા 10 ની માઈનસ 10 ઘાત, એટલે 6 ગુણ્યા 10 ની માઈનસ 7 ઘાત મીટર. તો 6 ભાગ્યા 10 ના 7 મીંડા કરાટી, એટલે આ લેમડાના છેદમાં ડી. જો તમે આનો ગુણોત્તર લેશો લેમડાના છેદમાં ડી, લેમડા ઓછું છે એટલે આનો ગુણોત્તર કેવો થઈ જશે? નાનો થઈ જશે. આનો ગુણોત્તર કેવો થઈ જશે? વધારે થઈ જશે. ધેટ્સ મીન્સ કે જેમ તમારી તરંગ લંબાઈ લેમડા વધારે, ડી ઓછું, એમ ડિફ્રેક્શન મેક્સિમમ. આ એક સોલ્વ કરી દીધું. ફરીથી લેમડા જો, લેમડા જેના માટે લેમડા વેવલેન્થ વધારે હશે ડિફ્રેક્શન કેવું હશે? વધારે. ઇવન જેમ તમે ડી સ્લિટની જો રેઝિસ્ટ છે બરોબર છે એને ઓછો કરશો તો ડિફ્રેક્શન કેવું થઈ જશે? વધારે. ચાલો, આ એક વિભાવના બહુ મજા આવી સમજાવવાની. બુકની અંદર નથી એવું તમારે, બરોબર છે, ભારત પ્રકાશ કન્યાની અંદર પણ એક સમજવા જેવું છે. આના જ આધારે ઘણી બધી તમે એવા એક્ઝામ્પલ વિચારો. દાખલા કે આપણે બાથરૂમમાં નહાતા હોય અને વિચાર કરો કે જો આ ડિફ્રેક્શન અને જે ઇન્ટરફરન્સ થઈ જાય તો તમે યુ કેન ઇમેજિન ઇટ. જસ્ટ ફોર જોક્સ. આ થિયરી આપણે કંઈ એને અંડરસ્ટેન્ડ કરવું નથી. ઓકે, હવે આપણે મેઇન મુદ્દા ઉપર આવી જઈએ, ઇન્ટરફરન્સ અને ડિફ્રેક્શન ઉપર. તો આ ઇન્ટરફરન્સ અને ડિફ્રેક્શન હવે તમને બરોબર રીતે પરફેક્ટલી ખબર પડી જશે કે બંનેની અંદર ચેન્જીસ શું છે મેઇન. હવે એવું ના કહેતા કે ભાઈ કે ઇન્ટરફરન્સ એટલે આપણે એને જોઈ શકીએ અને ડિફ્રેક્શન એટલે સાંભળી શકીએ. ના, એવું કંઈ જ નહીં યાર. પણ આ એક મારે તમને સમજાવવાનું હતું એટલે સમજાવ્યું. હવે આ ઇન્ટરફરન્સ અને ડિફ્રેક્શન જો, ઇન્ટરફરન્સ અને ડિફ્રેક્શન બે સેમ જ છે. બંનેની અંદર સુપરપોઝિશન લો હશે વેવનો. સુપરપોઝિશન લો મતલબ સંપાતપણાનો સિદ્ધાંત. તો બંનેની અંદરના જે સોર્સિસ છે ને એ થોડા ચેન્જીસ હશે. જો આની અંદર જે છે ને પ્રોડ્યુસ બાય સુપરપોઝિશન ઓફ વેવ. સુપરપોઝિશન વેવ મતલબ કે બે થી વધારે તરંગો ભેગા થાય. સેમ એમ આમાં થશે પ્રોડ્યુસ બાય સુપરપોઝિશન ઓફ વેવ. હવે એ આ વેવ જે છે, આ તરંગો છે, એ કેવા સોર્સમાંથી બહાર આવતા હોય છે? તો એનો જવાબ એ છે કે ઇમિટેડ બાયનો મતલબ થાય છે બહાર આવતા હોય, ઉદ્ભવતા હોય. કેમાંથી? તો કે ડિસ્ક્રિએટ કોહેરન્ટ સોર્સિસ. કેવા સોર્સિસ? ડિસ્ક્રિએટ મતલબ કે દર વખતે એનો જે વેવલેન્થ છે, એની કળા છે, બધું ચેન્જીસ થતું હોય એવું હોય. તો આને કહું છું ઇન્ટરફરન્સ. આપણે ભણી ગયા એની અંદર પથ તફાવત હોય. રેડી? યંગ સ્લિટના નિયમની અંદર. પરંતુ આની અંદર એવું હશે ને, કેવું હશે? કન્ટિન્યુઅસલી એરેન્જ કોહેરન્ટ હોય. કેવા હશે? કન્ટિન્યુઅસલી. એની જે કેરેક્ટરિસ્ટિક છે કમ્પલસરી કેવી હોવી જોઈએ? સેમ જ હોવી જોઈએ. ક્લિયર? એની અંદર પથ તફાવત નહીં આવે, કળા તફાવત નહીં આવે, કંઈ જ નહીં આવે. આની અંદર આપણે ભણ્યા હતા પથ તફાવત આવતો હતા, ખબર હોય તો આપણે આકૃતિ ડ્રો કરી અને સમજાવતા. આમાં એવું નહીં આવે. બીજો પોઈન્ટ ઇન્ટરફરન્સમાં શું થઈ જશે? ફ્રિન્જીસ મે ઓર મે નોટ સેમ વિથ. આ જે ફ્રિન્જીસનો મતલબ શું થઈ જશે? સલાકા. આ જે સલાકા જે છે એની વિડ્થ, એની જાડાઈ જો સમાન હોય પણ ખરી અને નો પણ હોય. જો મેં શોર્ટમાં લખ્યું છે, તમારા બુકની અંદર વ્યવસ્થિત લોંગ રીતે સમજાવેલું છે. આપણે તમારે યાદ રાખવું. આ સમજવા મને શોર્ટમાં તમે લખાવો સમજાવ્યું છે કે જે ફ્રિન્જ જે સલાકા જે છે એની પહોળાઈ કાં તો સમાન હોય અને નો પણ હોય. જોજો એનું ઓપોઝિટ, ફ્રિન્જ ઇઝ નોટ સેમ વિથ. બરાબર છે? ડિફ્રેક્શનની અંદર જે બી સલાકા બનશે ને એની જાડાઈ જે છે એ સમાન હશે નહીં જ. આની અંદર કદાચ હશે અને કદાચ ન પણ હોય. આની અંદર તો નહીં જ હોય. એટલે આ એક્ઝામ્પલ તમને આટલા જે છે ને ડિફરન્સ IMP છે. ઓકે, ત્યાર પછી તો કે આ જે ફ્રિન્જીસ બને છે, સલાકા જે બને છે, એ તો આપણે ભણ્યા કે લાઇટ હોય કે ડાર્ક હોય. આપણે કહેતા હતા બરાબર છે, એના માટેનું ઇક્વેશન તારવેલા. લાઇટ હશે ને તો એ પરફેક્ટલી લાઇટ હશે. લાઇટ છે તો ફૂલ લાઇટ. અને જો નહીં હોય તો પરફેક્ટલી ડાર્ક હશે. મતલબ કે આવી ચીજ જો અહીંયા લાઇટ નથી તો આ ડાર્ક, પછી વચ્ચે લાઇટ છે, અહીંયા લાઇટ નથી, આ ડાર્ક. આવી કઈ કન્ડિશન હશે. ફરી પાછું તો કે અહીંયા હશે ક્લિયર. જો ડાર્ક લાઇટ, અગેન ડાર્ક લાઇટ. પણ આમાં શું કહે છે? નોટ પરફેક્ટલી લાઇટ, નોટ પરફેક્ટલી ડાર્ક. મતલબ કે આ જે છે ને આમાં કઈ રચના આવી છે. જો આ આખી એક સલાકા જે છે બરોબર છે, તો જેમ તમે આમ ઉપર તરફ જશો ને એમ આની પછી ડાર્કનેસ ઘટતી જશે. પછી અહીંયા એકદમ લાઇટ થઈ જશે, વળી ડાર્કનેસ વધતી જશે, આવું થશે. સમજ્યા તમે? ટૂંકમાં એકદમ ડાર્ક નહીં હોય, એકદમ ધીમે ધીમે પ્રકાશ વધતો જાય, ધીમે ઘટતો જાય. એ ઘટનામાં હું બોર્ડની અંદર રિપ્રેઝન્ટ નહીં કરી શકું, પણ તમે સમજી શકો છો કે આ એકદમ લાઇટ વધારે હોય, ધીમે ઘાટું થતો જાય, એકદમ ડાર્ક આવી જાય, ફરી પાછું લાઇટ થઈ જાય ધીમે એ રીતે. ક્લિયર? ઓકે. ત્યાર પછી શું? ઇન્ટેન્સિટી ઓફ ઓલ ફ્રિન્જીસ આર છે. ઇન્ટેન્સિટી મતલબ એની જે તીવ્રતા છે. લાઇટ હોય તો લાઇટ, ડાર્ક હોય તો ડાર્ક, એ સેમ હશે. પણ હવે જોવો જોઈએ
આમાં ઇન્ટેન્સિટી જે છે ને અહીંયાથી ખબર પડી જાય. જો આ ઇન્ટેન્સિટી ડાર્ક, આ બધા ડાર્કની ઇન્ટેન્સિટી કેવી છે? સેમ છે. આ બધા જે લાઇટ ભાગ છે એની ઇન્ટેન્સિટી કેવી છે? સેમ છે. બટ અહીંયા તમે જોશો ને તો આની ઇન્ટેન્સિટી જો સેમ નહીં હોય, કા ઇન્ટેન્સિટી ઇન્ક્રીઝ થશે પછી ડિક્રીઝ થશે. ક્લિયર? તો આમાં ઇન્ટેન્સિટી ઓફ ઓલ ફ્રિન્જીસ આર નોટ સેમ. એની ઇન્ટેન્સિટી સેમ હશે નહીં. હવે મારે તમને આ ફિગરની મદદથી ડ્રો આઉટ કરવું છે. જો આ બધી ફ્રિન્જીસ જુઓ છો, આ બધી ફ્રિન્જીસ છે એની વિડ્થ પહોળાઈ લગભગ કેવી દેખાય છે? સરખી. આ પહોળાઈ એટલે આ તમારે જોવાની, આ પહોળાઈ કેવી છે? સેમ. ડિસ્ટન્સ કેવું છે? સેમ હોય પણ ના પણ હોય. આની અંદર જોજો બીજું શું કીધું? પરફેક્ટલી લાઇટ, પરફેક્ટલી ડાર્ક. જોજો લાઇટ ડાર્ક પરફેક્ટલી ચાલ્યો આવે છે. રેડી? હવે ઇન્ટેન્સિટી ઓફ ફ્રિન્જીસ આર સેમ. જો બધાની જે ઘાટું જે મેં કીધું છે સેમ, પણ આમાં જોવો છે આ થોડુંક લાઇટ એનાથી ઘાટું, આ પછી એનાથી વધારે ઘાટું આકૃતિ થઈ ગયું, પછી વળી ઓછું ઘાટું આવી ગયું, પછી હા ઓછું લાઇટ થઈ ગયું. મતલબ કે આની ઇન્ટેન્સિટી સેમ હોય નહીં. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? તો આ જે ડિફરન્સ છે ઇન્ટરફરન્સ અને ડિફ્રેક્શનનો જે ડિફરન્સ હશે ને તમારા માટે 2 માર્ક્સની અંદર આઈએમપી છે. ખાસ વધારે છે ને આ એક આના પર ફોકસ કરજો. ડિફ્રેક્શન એટલે શું, કઈ બાબત ઉપર મેટર કરે છે, કેવી રીતે ડિપેન્ડન્ટ છે, એનું એક્ઝામ્પલ યાદ રાખો. રહી જાય તો સૌથી વધારે સારું કયું? અહીં લખ્યું તમે સનલાઇટ, સાઉન્ડ વેવ વાળું. અને આ ડિફરન્સની અંદર ટોટલ 1 2 3 4 5 આકૃતિ 6 અને હજી 1.7 છે. બરોબર છે? આ તમારે બધાને યાદ રાખવાના છે. બરોબર? એ જે પોઈન્ટ છે ને એ મેં ભેગો લઈ લીધો છે પરફેક્ટલી લાઇટ, પરફેક્ટલી ડાર્ક વાળો. એટલે કાંઈ ઇશ્યુ નથી. આટલા તમને યાદ, પણ પરફેક્ટલી રીતે યાદ રાખજો. તમારા નોટબુક્સની અંદર લખી નાખજો. બુકની અંદર આપ્યા જ હશે. ક્લિયર? અને જ્યારે એસાઇનમેન્ટ હશે ને ત્યારે આ પ્રશ્ન હશે. એસાઇનમેન્ટ કરતાં આપણા માટે વધારે મહત્વનું છે એક્ઝામ્સની અંદર. એક્ઝામ્સની અંદર પ્રશ્ન 2 થી 3 માર્કમાં આવશે. કદાચ હા ડિફ્રેક્શન એ પૂછી નાખે 2 માર્ક્સ અંદર કે ડિફ્રેક્શન્સ અને ઇન્ટરફરન્સની ડેફિનેશન્સ આપો ખાલી. ક્લિયર? તો બે તમારા માટે તો આ ક્લિયર વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ લેક્ચર્સની અંદર આપણે આનાથી આગળ આની શોધ જે ગ્રેમાલ્ડી નામનો વૈજ્ઞાનિક હતો એને કરેલી અને એના જુદા જુદા જે બધા સેન્ટેન્સ ને ઇક્વેશન તાર્યો એને તારવશું. મળીએ એક નવા વિડિયો લેક્ચર્સની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.